માથે છળુંબી રહેલા મોત નીચે જીવતરના પાઠ ભણાવતી રાપર શહેરની શાળા નંબર 1 જોઈએ રિપોર્ટ સ્ટોરી બાય ઘનશ્યામ બારોટ માં ન્યૂઝ લાઈવ રાપર ગુજરાત દર્શક મિત્રો હું ઘનશ્યામ બારોટ માં ન્યૂઝ લાઈવમાં આપને આવ કરું છું ખાસ તો ગત 13 તારીખે સ્કૂલો ખુલી ગઈ છે પ્રાથમિક શાળાઓ ખુલી ગઈ છે કોલેજોના એડમિશન ચાલુ છે ત્યારે આજે ચોથા દિવસે આપણે રાપરની શાળા નંબર 1 આથમણા નાકે આવેલી શાળા નંબર 1 જિલ્લા પંચાયત દ્વારા સંચાલિત આ શાળા છે 20 વર્ષ પહેલાં થયેલા ટાટા ઇન્ડસ્ટ્રી દ્વારા આ સ્કૂલનું માળખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું આજે 20 વર્ષ પછી પરિસ્થિતિ એવી છે આ એક એક બેન્ચ ઉપર તમને દફતર દેખાય છે સંદીપભાઈ આગળ આવો જરાક તમે આ એક એક દફતર ઉપર તમને બેન્ચીસ ઉપર તમને દફતર દેખાય છે અને ઉપર સામજીભાઈ કેમેરો ઉપર કરો આ જગ્યાએથી પોપડા કરે છે આ આખે આખી દીવાલમાંથી આપ સમજી શકો છો જોઈ શકો છો કે ગમે ત્યારે વિદ્યાર્થીઓ ઉપર તમે જો એમ એક જોખમ ઝડુંબી રહ્યું છે આટલું જ નથી ચારે તરફથી પોપડા કરે છે સમજીભાઈ હજી આ કેમેરો ઉપર પણ હલાવો હું તમને આ શાળાની સ્થિતિ અને આની આના સ્ટ્રક્ચરનું આ એક જ શાળા નથી આવી આવી ઘણી શાળાઓ છે પણ આજે પ્રથમ શાળા આપણે શાળા નંબર 1ની જ લેશું દર્શક મિત્રો આ કુમાર શાળા એટલે કે શાળા નંબર 1ના આચાર્ય છે ચેતનભાઈ સુથાર સાહેબ તમને એવું નથી લાગતું કે તમારી શાળાઓના જે ઓયડા જર્જરિત થઈ ગયા એના કારણે અમારા રાપર શહેરના બાળકો ક્યાંક ને ક્યાંક આ મોતના માંડવા નીચે બેઠા હોય એ વાત તો સાચી પણ અમે 4 મહિના પહેલાં ડીપીઓ સાહેબને અરજી આપેલી છે લિખિતમાં 4 મહિના પહેલાં સાહેબ 4 મહિના પહેલાં હું જ્યારે આવ્યો ને એનાથી પહેલાં આવ્યો ને ત્યારે સ્થિતિ આ હતી પછી 12 વર્ષથી તો ઓલા કન્યા શાળાના સાહેબે મને કીધું આચાર્ય મને કીધું તમે છેલ્લે કઈ સાલમાં અરજી ગઈ સાલે જ આપી છે 4 મહિના થયા અરજી આપી અમારે જે તમે આવ્યા ને એના પછી અમે અરજી આપેલી છે મતલબ કે એ મારા આવ્યા પછી જ તમે અરજી આપી હતી એના પછી જ ડેમેજ થયું વધારે આ જોખમ કહેવાય કે નહીં તમારે કેટલા બાળકો છે તમે નહીં એ મારે એના જ જાણું તમારે પ્રશ્ન કેટલા બે બાળકો છે આ સ્કૂલમાં કદાચ તમારા બાળકને તમે એડમિશન દેવરાવવા આવો ને છતની હાલત જોયા પછી તમે એમાં બેહાડો દર્શક મિત્રો આચાર્ય ખુદ કબૂલ કરે છે કે આવી શાળામાં હું મારા બાળકોને ના બેહાડું ક્યારેક તમે વાલીઓ હું આ શાળાની અંદર ભણતા અભ્યાસ કરતા બાળકોના વાલીઓને વિનંતી કરું છું કે ક્યારેક આવો તમારા બાળકો જે મોતના માંડવા નીચે બેઠા એના દર્શન કરી જાઓ અને ધારાસભ્યને કહો ભાજપના પ્રમુખને કહો કોઈને પણ કહો જિલ્લા પંચાયતમાં રજૂઆત કરો પણ કમસે કમ આ જોખમ નીચેથી તમારા બાળકોને બચાવો કેમેરામેન શામજીભાઈ ભૂજ સાથે ઘનશ્યામ બારોટ માં ન્યૂઝ લાઈવ શાળા નંબર 1 રાપર કચ્છ બાળકો ખૂબ રમી રહ્યા છે અત્યારે રિસેસ ટાઈમ છે પણ આ આપ જુઓ આ કેટલું જોખમી છે રજૂઆત કરી છે કે નહીં આ શાળાના આચાર્ય કે શિક્ષકોએ પણ એટલું ચોક્કસ કહી કે બાળકો ઉપર જોખમ છે વાલીઓ જોતા હોવા છતાં કોઈ વિકલ્પ ના હોવાના કારણે કદાચ આ જોખમને સમજી નથી શકતા રહ્યા સાંજીભાઈ હજી આ બાજુ આવો તમે આ તિરાડને લો આવા માંડલા સ્ટ્રક્ચર વચ્ચે શિક્ષણનું કાર્ય અને બાળકો કઈ સ્થિતિમાં ભણી શકતા હશે એ આપ સમજી શક્યા હશો હજી આ એક જ રૂમને આપણે જોયો છે હવે આપણે બીજા રૂમમાં જશું આની સ્થિતિ શું છે તો સ્થિતિ આની કાંઈ બહુ સારી કહી શકાય એવી નથી સામજીભાઈ આવો આ તો ઓલા રૂમથી પણ બહુ ખતરનાક છે એનો મતલબ કે આખી છતના સળિયા દેખાય છે અહીંયા જો વરસાદ થાય તો આ પાણી સીધું અંદર આવે બેટા પાણી અંદર આવે કે નહીં વરસાદ થાય ત્યારે પાણી અંદર આવે છે ટીપા આવે તમને બેટા બીક નથી લાગતી અમને સાહેબ તો કહે છે શું કહે છે અહીંયા ના બેહો અહીંયા ના બેહો એમ કહે છે ને હા બરાબર કહે છે બેટા અહીંયા ના બેહો હે ના નથી કહેતા બરાબર બીક લાગે છે કે નહીં આમાં પરસે કે નહીં પડે કેવું ના એવું કાંઈ નહીં બીક લાગતી જરાય નથી લાગતી ના આ અમારું વાગડ છે મિત્રો કદાચ માથે મોત જણમતું હોય જો આ છોકરાને અમારા બીક નથી લાગતી છોકરાને બીક ના લાગે એનો વાંધો નથી બેટા કઈ ભણશો તું સાતમી માં આવ્યો છઠ્ઠું ભણ્યો નવ છક કેટલા થાય નવ છંગ બાર નવ છક બાર થાય મિત્રો એટલે એને બીક નથી લાગતી હવે આગળ તું સાતમાં આવ્યો નવ છક બેટા બાર થાય નવ છક બાર થાય બરાબર પાડા કેટલા સુધી આવે ઘડિયા કેટલા સુધી આવડે છે 10 સુધી આવડે છે 10 સુધી તો 9 નો ના આવ્યો હે તો 9 નો ના આવડ્યો 9 છક ના આવડ્યા વાંધો નહીં વાંધો નહીં
તારા વૃક્ષ શિક્ષક કોણ હતા? છઠ્ઠામાં હારી નથી, આખે આખી આખે આખી છતમાંથી પોપડા પડી ગયા છે, હરિયા દેખાય છે, બાળકો જોખમ વચ્ચે બેઠા છે. જિલ્લા પંચાયત પાસે બહુ બધી ગ્રાન્ટ છે, પણ આ સ્ટ્રક્ચરનું કામ કોઈને કોઈ રીતે નથી થઈ રહ્યું એ આપને આપ જોઈ શકો છો. મારી સામેની જે શાળા છે એ કન્યા શાળા છે, એની સ્થિતિ પણ કાંઈ બહુ સારી નથી. બેટા કઈ ભણશો? છઠ્ઠી ભણશો? નવ છક કેટલા થાય? નવ છક કેટલા થાય? નવ છક ઓફિસ રૂમ છે. આપ જોઈ શકો છો કે અહીં ઘણી બધી ખુરશીઓ છે. રિસેસ ટાઈમ છે એટલે કદાચ શિક્ષકો દેખાતા નથી. સાહેબ તમે શિક્ષક છો? સાહેબ તમે શિક્ષક છો? કયા ધોરણમાં ભણાવો? 6-8 6-8 હા. કોણ નામ આપનું? જાદવ હરેશ મગનભાઈ. બરાબર. પિયુષ સાહેબ કોણ? પિયુષ સાહેબ ઉપર ક્લાસમાં. તમારી વિદ્યાર્થીઓને ખબર છે 9-6 કેટલા થાય? હા. બાકી? હા, બાકી તો લગભગ મને ખબર નહોતી. પિયુષ સાહેબ મારા મિત્ર છે. એટલે હવે કમસે કમ બીજું કાંઈ નહીં તો 10 સુધી ઘડિયા શીખડાવી દેજો. એટલે શું છે એને કદાચ તોલ માપ કરવો હોય તો વાંધો ના આવે. બરાબર. તો દર્શક મિત્રો આપ જોઈ શકો રાપર તાલુકા ગ્રુપ શાળા નંબર 1 આમાં તો ભાઈ ધારાસભ્યનું નામે લખેલ. ધારાસભ્ય ક્યારે અહીંયા મુલાકાત લીધી તમારી શાળાની? ના, હજી સુધી તો નથી. આનું આખું માળખું કેવું છે? આ તે તમારો શિક્ષણ વિસ્તાર શું છે? ક્યારે પૂછ્યું તમને? ના ના. બરાબર. દર્શક મિત્રો જેના જનપ્રતિનિધિ નબળા હોય, એનું શિક્ષણે નબળું હોય, એની શાળાઓએ નબળી હોય, એમાં કોઈ મોટી વાત નથી. પણ આપણે હજી કન્યા શાળાને જોશું. આ ફક્ત કુમાર શાળા હતી. કુમાર શાળાની કમસે કમ એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે આ દ્રશ્યો જોયા પછી તમારા હૃદયમાં જો ક્યાંય અનુકંપા ન જાગે તો સમજી લેજો કે આપણામાં ક્યાંક ને ક્યાંક સંવેદનાઓની સરવાણી હુકાઈ ગઈ છે. દર્શક મિત્રો પગથિયાથી અંદાજ આવી જાય છે કે ઉપરની હાલત શું હશે. આવો ઉપર જ જોઈ. આ કન્યા શાળા છે, પહેલાં આપણે જે ગયા એ કુમાર શાળા હતી. શાળા નંબર 1 છે. દર્શક મિત્રો આપ જોઈ શકો દીકરીઓ ત્યાં પણ બેઠી છે અને હું માનું છું ત્યાં સુધી આની સ્થિતિ પણ બેટા બીક લાગે છે. પડશે આ તે બી કે આ પોળા પડે છે કે નહીં? નથી પડતા? કંઈ ભણશો તું દીકરા? છઠ્ઠી ભણો છો તમે? બધા 6 ક્લાસમાં છો? બરાબર. આ રૂમની સ્થિતિ પણ બહુ કાંઈ વખાણી એવી નથી, કારણ કે આખે આખું સ્ટ્રક્ચર જ ખોખરો થઈ ગયો છે. બેન તમારે આ બાળકોને બીક તો નહીં લાગતી હોય કે આમાં પોળા પડશે કે આવું કાંઈ ખરું? ના, એવું નથી. હજી નથી ને? મતલબ બીક નથી લાગતી? ના ના. એટલે કદાચ મારી વાત સમજી લો કે આ રાપર ના હતા અને કોઈ બીજું સિટી હોય, કારણ કે અમારા છોકરા તો દીકરી અમારી તો બહુ બાજુ હોય વાગણનું, પણ બીજી સિટી હોય તો બીક લાગે કે નહીં? હે ના ના, હજી એવું કંઈ પડે. હા દર્શક મિત્રો બેનને હજી પડે એવું નથી લાગતું, પણ તમે આ દ્રશ્યો જોઈને નક્કી કરજો કે આની સ્થિતિ શું છે. પાછળ હજી દીકરીઓ છે. બોલો બોલો બેન. બોલો. એટલે છેલ્લા વર્ગમાં એક થોડું વધારે પડેલું છે. આ છેલ્લા વર્ગ છે ને એની અંદર થોડું. બાકી દર્શક મિત્રો છેલ્લા વર્ગોમાં વધારે પડેલું છે, બેનના વર્ગમાં એટલી બધી તકલીફ નથી. પણ ખરેખર ધ્યાન દીધા જેવું આમાં પણ છે, કારણ કે બેન દીકરીઓને બીક તો નહીં લાગતી હોય લગભગ. તો બેટા તમારે બીક નથી લાગતી ને કોઈને? બસ આ અમારા વાગડની તાસીર છે. જેમ બેને કીધું ને એમ કે છેલ્લા રૂમોમાં બહુ તકલીફ છે, વચ્ચેવાળાને બહુ લાંબો પ્રોબ્લેમ નથી. કદાચ હું માનું છું ત્યાં સુધી શાંતિભાઈ કેમેરો ઉપર કરો, આ છત બેહતી હોય એવું લાગે છે. આના પોળા ક્યારે ખરે નક્કી? જોકે અમારી દીકરીઓને બીક નહીં લાગતી હોય. બેટા બીક લાગે છે? ના નથી લાગતી. બેટા બીક નથી લાગતી ને? બરાબર. બેન તમને નથી લાગતી ને? ક્યારે વરસાદ વધારે પડે કઈ હા ના થાય તો શું એનો કોઈ ભરોસો નહીં? પડતો ટપકે છે આ બધું જુઓ ને તમે ભાઈ. આ જે પાણી ના રેગડા છે, જે રેલા હાલ્યા છે, સમજી એટલે તમે ક્યાંથી આવ્યા છો? અમે માનવી માંથી આવ્યા છો.
તો તમે ઓફિસમાંથી નહીં આવ્યા? ના, ઓફિસમાંથી ના આવ્યા ને બેન, ઓફિસમાંથી આવીને કદાચ કરી શું છે, ઓફિસ તો બરાબર રેગ્યુલર છે. એટલે એમ તો ઘણી વાર આવીને ગયા છે ઘણા બધા, પણ હજુ કશું થયું નથી. થાય તો સર. દર્શક મિત્રો, ઘણા બધા આવીને ગયા છે પણ પરિણામ ક્યાંય આવ્યું નથી. હજી એક રૂમ બાકી છે, આપણે જોઈ લઈએ. એક જ મિનિટ બેનો. આ રૂમની સ્થિતિ તમને કદાચ વ્યવસ્થિત લાગતી હોય તો એવું ન માનજો. આ આખી આખી છત બેઠેલી છે. તમે જોઈ શકો છો કે આના આ ભાગમાં ને આ ભાગ જે ઢળી પડ્યો એમાં ઘણો બધો ફરક છે. બેટા, તમને કોઈને બીક નથી લાગતી, મને ખબર છે. પાકું બીક નથી લાગતી ને બેટા? કોઈને બીક નથી લાગતી ને? બસ દર્શક મિત્રો, આ બાળક બેન તમને બીક નથી લાગતી ને? આ એને જ ના લાગે, કારણ કે એ બાળક છે ને, એમને તમારી સાથે રહેવાનું. ખરેખર તમે તમે એક માં તરીકે હશો. બાળકોને બીક નથી, કારણ કે એમને શિક્ષકોની બીક છે. એટલે એ કદાચ નહીં બોલે. આપણે હવે છેલ્લા રૂમની મુલાકાત લેશો. કન્યાશાળાના આચાર્ય છે. શું નામ સાહેબ આપનું? વિજયભાઈ છે. વિજયભાઈ માનવને કઈ કહેવા માંગતા નથી, કારણ કે બાળકોને એમણે સંપૂર્ણપણે શીખવાડી દીધું છે કે તમારે ના જ પડવાની છે, બીક નથી લાગતી. રજૂઆત ઘણી વાર કરી ચૂક્યા છે. બોલો ને તો સાહેબ, બોલો ને તમે, હું ક્યાં ના પાડું, તમે જ જવાબ આપો. અમે રજૂઆત કરેલી છે, એમાં અમે 3 વખત રજૂઆત કરી. કઈ સાલમાં? કઈ આ સાલમાં કરી. ટીઆરપી સાહેબ જોડે અમે અરજી કરીને આપી છે. ટીઆરપી જે ખરા ને એન્જિનિયર, એ પણ માપી ગયા છે, ફોટા બી પાડી ગયેલા છે. એટલે ગઈ સાલ બી આપી અને આ સાલ બી આપી છે. કાયદેસર સાહેબ, તમે આ જરૂર પડે ને, તમે તમારા પગાર માટે, તમે તમારા હકો માટે, તમે તમારા જેને કહેવાય ને કે તમે એના માટે લડો છો, ક્યારેક અમારા બાળકો માટે લડીને બતાડો કે ભાઈ આ શાળામાં અમે નહીં બેહાડશું નહીં. આ શાળા અમે સાહેબ જો અમે છીએ ને, બરાબર, 3 થી ચીઠીના ચાકર છું. અમે સાહેબ રજૂઆત બી કરેલી છે. હમણાં જે એક્સેલન્સ સ્કૂલ અમારી સિલેક્ટ થઈ છે. એક સાહેબ તમારે કેટલા બાળકો છે? તમે એ નહીં, આ મૂકો, તમારા પર્સનલ કેટલા બાળકો? એક બાળક. તમે તમારા આત્મા માટે હાથ રાખી. અમે બી લાગણી રાખીએ છીએ, અમારા જ બાળકો છે. ના બેસાડાય, અમે પોતે જ કીએ.